અલ્ગોરિધમ ઇન્સર્શન ઓફ સિમ્પલ ક્યુ. તો આપણે જે ઇન્સર્શન કરીએ ક્યુની અંદર તો આપણે એને પુશ ઓપરેશનથી આપણે એને ડિનોટ કરીએ છીએ. તો એના અલ્ગોરિધમમાં મેઇન તો 4 સ્ટેપ્સ આવશે અને એમાં 4 વેરિયેબલ્સ યુઝ થશે. એસ, ફ્રન્ટ, રિયર એન્ડ એક્સ. એસ એટલે આપણે પોઈન્ટર આપણે અત્યારે કયો ડિનોટ કરીએ છીએ એની માટે એસ નો એરે આપણે યુઝ કરવાનો આવશે. હવે આપણે સૌથી પહેલાં ક્યુ ઓવરફ્લો છે કે નહીં એ ચેક કરવાનું. મતલબ કે રિયર પોઈન્ટરની વેલ્યુ સાઇઝ જેટલી હોય તો આપણે લખવાનું કે ક્યુ ઓવરફ્લો છે. અને અગર એવું આપણી આ કન્ડિશન ખોટી પડે છે તો આપણે રિયર પોઈન્ટરની પોઝિશનમાં ઇન્ક્રીમેન્ટ કરવાનું. અને જે વેલ્યુ આપણે પુટ કરવાના હોય એ એક્સ વેરિયેબલમાં આપણે સ્ટોર કરીએ તો એક્સની વેલ્યુ આપણે રિયર જે એની પોઝિશન હશે ત્યાં આપણે એ એરેમાં સ્ટોર કરાવડાવવાની. અને ફ્રન્ટ હોય તો મતલબ કે સપોઝ કે આપણે પહેલાં જ પોઝિશન ઉપર આપણે વેલ્યુ પુટ કરીએ છીએ તો ફ્રન્ટની વેલ્યુ -1 માંથી 0 થશે અને પછી એક્ઝિટ કરી દેવાનું.